હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. મિત્રો, તાજેતરની અંદરથી ભારતમાં આપણે ખૂબ જ એક હૃદયદ્રાવક ઘટના જોઈ, એટલે કે ચંદ્રયાન 2, કે જેમાંનું આપણું એક લેન્ડર કે જેનું નામ રાખવામાં આવ્યું હતું વિક્રમ, અને આ નામ આપણે ડોક્ટર વિક્રમ સારાભાઈ છે એના નામ ઉપરથી લેન્ડરનું નામ વિક્રમ રાખ્યું. અને 7 તારીખના રોજ 1:52 છે એ ત્યાં લેન્ડ કરવાનું હતું, પણ બને છે એવું કે 1:51 વાગે છે આપણો લેન્ડર સાથેનો સંપર્ક તૂટી ગયો. હવે આપણે જે સોફ્ટ લેન્ડિંગ થવાનું હતું એ સોફ્ટ લેન્ડિંગ થયું છે કે ક્રેશ થયું છે એનો પણ આપણે સંપર્ક અથવા તો ડેટા મળ્યા નથી. પણ આ જે ડેટા ન મળવાના કારણે સૌથી મોટો આઘાત આખા ભારતવાસીઓને લાગ્યો, અને એમાં ખાસ કરીને આ મિશન સાથે વર્ષોથી સંકળાયેલા ઈસરોના ચેરમેન એટલે કે ડોક્ટર કે શિવન, અને આ જે છે એનો આઘાત એ આપણા એના આંસુઓમાં જોઈ શકાતો હતો. મિત્રો, તો આ ડોક્ટર કે શિવન વિશે અત્યારે જે ભારતની અંદરથી એક યુથ આઇકન બની ગયા છે, એમાંથી ઘણા બધા આવનારી પરીક્ષાઓ જેવી કે બિન સચિવાલય ક્લાર્ક ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા છે. બીજી બધી પરીક્ષાઓની અંદરથી પણ પૂછાવાની શક્યતા છે, અને જે પરીક્ષાઓની તૈયારી નથી કરતા એના માટે પણ ડોક્ટર કે શિવન વિશે જાણવું એ ખૂબ જ અગત્યનું બની ગયું છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ઈસરોના ચેરમેન ડોક્ટર કે શિવન, કે જેનું પૂરું નામ છે કૈલાસ વાડિવુ શિવન. કૈલાસ વાડિવુ શિવન એટલે કે શિવન એ ઈસરોના ચેરમેન બન્યા છે 15મી જાન્યુઆરી 2018 થી. તો એની પહેલા કોણ હતું ઈસરોના ચેરમેન તરીકે? મિત્રો, એની પહેલા ઈસરોના ચેરમેન તરીકે છે એ એસ કિરણ કુમાર, કે જે સેવા બજાવતા હતા, કે 14મી જાન્યુઆરી 2018 ના રોજ એ નિવૃત્ત થયા, અને એના સ્થાને કે શિવન આવ્યા. આ કયા નામે ઓળખાય છે? તો ડોક્ટર કે શિવન એ ભારતની અંદરથી રોકેટમેન તરીકે ઓળખાય છે. મનમાં પાછો પ્રશ્ન થયો, સાહેબ આપણે મિસાઇલ મેનનું નામ તો સાંભળ્યું છે, મિસાઇલ મેન એટલે કે આપણા ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, અને આ રોકેટ મેન તરીકે ઓળખાય છે. ભારતના અલગ અલગ રોકેટ લોન્ચિંગ યાન છે, જેમ કે પીએસએલવી, જીએસએલવી, એની ઉપર ઘણો બધી અભ્યાસ કર્યો છે, રિસર્ચ કર્યું છે, એટલા માટે નામ આપ્યું રોકેટ મેન. સાહેબ આવું કોઈ વુમનમાં છે? હા, મિસાઇલ વુમન તરીકે કોણ ઓળખાય છે? ટેસી થોમસ, કે જે મિસાઇલ વુમન તરીકે ઓળખાય છે. રોકેટ વુમન તરીકે ઓળખાય છે રીતુ કરીધાલ. ફરીથી બોલું છું, રોકેટ વુમન તરીકે ઓળખાય છે રીતુ કરીધાલ. હવે આપણે વાત કરવાના છે આના વિશેની બીજી ડિટેલ્સ. આનો જન્મ એ 14મી એપ્રિલના રોજ 1957 થયો હતો. 14મી એપ્રિલ 1957 ક્યાં થયો હતો? મિત્રોનું રાજ્ય હતું તમિલનાડુ, અને જિલ્લો છે કન્યાકુમારી. ફરીથી બોલું છું, એનું રાજ્ય છે તમિલનાડુ, જિલ્લો છે કન્યાકુમારી, અને એમાં ખાસ કરીને એક નાનું એવું સિટી છે, અને સિટીનું નામ છે નાગરકોઇલ. એ નાગરકોઇલ છે એની બાજુની અંદરથી એક નાનું એવડું ગામ, અને ગામનું નામ એટલે કે મેરા સરકાલ વિલાય. ફરીથી બોલું છું, અને એક ગામનું નામ છે મેલા સરકાલ વિલાય, અને કોની નજીકમાં આવ્યું છે? તો એ છે નાગરકોઇલની બાજુમાં. નાગરકોઇલ સિટીની બાજુમાં મેલા સરકાલ વિલાય એ એનું ગામ છે. કોનું? તો કે શિવનનું, અને જિલ્લો લાગુ પડે છે કન્યાકુમારી, તમિલનાડુમાં. મિત્રો, આનું શિક્ષણ ક્યાં વીત્યું? કારણ આ ચર્ચા કરવાની માત્ર એટલા માટે છે કે આ એક ખેડૂત પરિવારની અંદરથી આવે છે. એના પિતા ખેતી કરે છે, અને માત્ર એક સામાન્ય એવો પરિવાર હતો, એટલા માટે પોતે સ્કૂલિંગ ક્યાં કરે છે? તો સ્કૂલિંગ માટે પોતે જાય છે એક ગવર્મેન્ટ સ્કૂલની અંદરથી, અને એ ગવર્મેન્ટ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ નથી, એ તમિલનાડુની ભાષા એટલે કે તમિલ છે, એ તમિલ મીડિયમ સ્કૂલ છે, અને તમિલ મીડિયમ ગવર્મેન્ટ સ્કૂલમાં પોતે અભ્યાસ કર્યો, એટલે સામાન્ય એવી સ્કૂલમાં અભ્યાસ કરે છે પોતે. અને પોતાનો જે પરિવાર છે એ સામાન્ય છે, નાના એવા ખેડૂત છે એના પિતા, એટલા માટે ડોક્ટર કે શિવન પોતાની માતા છે, નામ છે ચેલમ, અને આ પોતાની માતા ચેલમ સાથે ખેતી કામ પણ કરે છે. એ ખેતી કામની અંદરથી એમણે આપેલા એક ઇન્ટરવ્યુમાં કીધું હતું કે પોતે કેરી છે એ કેરી તોડવાનું કામ પણ કરે છે, અને એના પિતા એટલા બધા મોટા નહોતા કે જેથી કરીને એ કોઈ પણ પ્રકારના મજૂરો રાખી શકે, એટલા માટે આ કોલેજની અંદરથી હતા ત્યાં સુધી પોતે ખેતી કામ કરતા હતા ડોક્ટર કે શિવન. એટલે એ પણ એક ઘણી બધી વસ્તુઓ છે. અને સ્કૂલમાં જવા માટે એમની પાસે પેન્ટ નહોતા, તો એટલા માટે ડોક્ટર કે શિવન એ ધોતી પહેરીને સ્કૂલે જતા હતા. જ્યારે કોલેજની અંદરથી ગયા ત્યારે એ શર્ટ અને પેન્ટ પહેરીને કોલેજે જતા થયા ત્યાં સુધી તો એ પોતે ધોતી પહેરે છે. આવા સામાન્ય પરિવારથી પોતે એ ઈસરોના ચેરમેન બન્યા, એટલે હાર્ડ વર્કિંગ છે એ પહેલેથી જ છે ડોક્ટર કે શિવન સાથે સંકળાયેલું હતું. પણ સ્કૂલિંગ પૂરું કર્યા પછી હવે વાત આવે છે કંઈક ગ્રેજ્યુએશનની, તો એના માટે છે
એ પોતે પોતાના ગામની અંદરથી કંઈ એવી અવેલેબલ સુવિધા નથી, એટલા માટે પોતે જાય છે સાઉથ ત્રાવણકોર હિન્દુ કોલેજ, અને એ આવેલી છે બાજુના સિટીમાં નાગરકોઇલ, અને નાગરકોઇલની અંદરથી આ સાઉથ ત્રાવણકોર હિન્દુ કોલેજની અંદરથી પોતે એ બીએસસીની ડિગ્રી મેળવે છે, અને વિષય છે એનો મેથેમેટિક્સ. મેથેમેટિક્સની અંદરથી 100માંથી 100 અંક પ્રાપ્ત થાય છે ડૉક્ટર કે શિવનને. પણ પછી એવું લાગે છે કે મેથ્સ સાથે એને સંકળાવવું નથી, પણ એને તો સાયન્સ અને ટેકનોલોજીમાં વર્ક કરવું છે, એટલા માટે બીએસસી પૂરું કર્યા પછી એ મદ્રાસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીની અંદરથી બેચલર ઓફ એન્જિનિયરિંગનો અભ્યાસ કરે છે. ક્યાં? MIT, એટલે કે મદ્રાસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીની અંદરથી પોતે બેચલર ઓફ એન્જિનિયરિંગ BE પૂરું કરે છે, અને BE કર્યા પછી એ પોતે જાય છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ એનું ટૂંકું નામ થાય છે IISC, અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ એનું મુખ્ય મથક આવેલું છે બેંગ્લોર ખાતે, અને અહીંયા પોતે એરોસ્પેસ એન્જિનિયરિંગની અંદરથી માસ્ટર ડિગ્રી કરી, એટલે સાયન્સ ટેકનોલોજી સાથે સંકળાઈ ગયા છે, એરોસ્પેસ ટેકનોલોજીની સાથે સંકળાઈ ગયા છે. અને આ સમય પછી 2006ની અંદરથી આ એના શિક્ષણની વાત કરીએ તો 2006માં તેમણે IIT બોમ્બેથી PhD પૂરું કર્યું. 2006માં પોતે ઇસરોની અંદરથી કામ કરતા હતા 2006માં, પણ IIT બોમ્બેથી જ્યારે PhDની ડિગ્રી મળી એ શેમાં મળી હતી? એ પણ એરોસ્પેસ ટેકનોલોજીની અંદરથી અથવા તો એરોસ્પેસ એન્જિનિયરિંગની અંદરથી મળી હતી. એટલે ઘણું બધી જે આખું સ્ટડી છે એનું મોટા ભાગનું એરોસ્પેસ એન્જિનિયરિંગ ઉપર રહ્યું છે. હવે મિત્રો વાત કરવાની છે કે એની આખી ઇસરોની સફર કઈ રીતે થઈ. તો મિત્રો ઈસવીસન 1982 ની અંદરથી એ ઇસરોની અંદરથી જોડાય છે. આ જો PhD એમણે પોતે ઇસરોમાં જોડાઈ ગયા પછી કરેલું છે, પણ આ તો એના એજ્યુકેશનની અંદરથી ઉલ્લેખ કર્યો છે. હવે વાત કરીએ 1982ની અંદરથી પહેલા એને મિશન આપવામાં આવ્યું છે PSLV ઉપર કામ કરવા માટે. PSLV એટલે પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, એની ઉપર કાર્ય કરે છે અલગ અલગ પ્રકારનું, અને 6D ટ્રેજેક્ટરી સિમ્યુલેશન સોફ્ટવેર ડેવલપ કરે છે. ફરીથી બોલું છું, 6D ટ્રેજેક્ટરી સિમ્યુલેશન સોફ્ટવેર. આ સોફ્ટવેર છે એ બીજા નામે ઓળખાય છે એક, અને એનું નામ છે સિતારા સોફ્ટવેર અથવા તો 6D ટ્રેજેક્ટરી સિમ્યુલેશન સોફ્ટવેર. એની અંદરથી કામ કર્યું છે ડૉક્ટર કે શિવન, અને એ આ PSLV છે અથવા તો રોકેટયાન છે એની સાથે સંકળાયેલ છે. ક્રાયોજેનિક એન્જિનનું તમે નામ સાંભળ્યું હોય તો એ પણ ડેવલપ કરનારની અંદરથી મહત્વનો હિસ્સો હોય તો એ ડૉક્ટર કે શિવનનો હતો. એના સિવાય એક બીજો પ્રોજેક્ટ હતો, નામ છે ઇનોવેટિવ ડે ઓફ લોન્ચ વાઇન્ડ સ્ટ્રેટેજી. ઇનોવેટિવ ડે ઓફ લોન્ચ વાઇન્ડ સ્ટ્રેટેજી, આ પ્રોજેક્ટ આ શેને લગતો પ્રોજેક્ટ હતો? એમાં પણ આપણે કામ કર્યું છે ડૉક્ટર કે શિવન. આ જે પ્રોજેક્ટ છે એ આખો હતો કે ઘણીવાર છે એવું બને છે કે ઇસરોના અમુક પ્રકારના લોન્ચિંગ યાન છે એ વિષમ પરિસ્થિતિ અથવા તો કોઈ ખરાબ વાતાવરણમાં કામ નથી કરી શકતા, પણ સારા અને ખરાબ બંને વાતાવરણમાં કામ કરે એના માટેનો પ્રોજેક્ટ ઇનોવેટિવ ડે ઓફ લોન્ચ વાઇન્ડ સ્ટ્રેટેજી એની ઉપર પણ કાર્ય કર્યું છે. એના પછી આગળ વધ્યા 2011 આવ્યું. 2011માં GSLV એટલે જીઓ સિનોક્રોન્સ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, જીઓ સિનોક્રોન્સ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ પ્રોજેક્ટ ઉપર કામ શરૂ કર્યું. એટલે PSLV કરતાં થોડુંક અપડેટેડ છે, કારણ કે આ વજનની અંદરથી ભારે ઉપગ્રહને લઈ જઈ શકે છે, વધુ વજન લઈ જઈ શકે છે, વધુ ઊંચાઈ સુધી જઈ શકે છે. આ બધું GSLVની અંદરથી અપડેટેડ વસ્તુઓ હતી. એના પછી આવ્યું 2014નું વર્ષ 2014, અને એમાં એમણે કાર્ય શરૂ કર્યું છે લિક્વિડ પ્રપલ્ઝન સિસ્ટમ સેન્ટર. અને સાહેબ આ શું છે લિક્વિડ પ્રપલ્ઝન સિસ્ટમ સેન્ટર? મિત્રો આ છે ને ઇસરોની અંદરથી અલગ અલગ લોન્ચિંગ યાન છે. એ લોન્ચિંગ યાનની અંદરથી જે ઈંધણ છે એ ઈંધણનો ઉપયોગ કરવામાં આવે છે એની ઉપર કંઈક ને કંઈક સંશોધનો કરે છે, અને એ સેન્ટરનું નામ છે લિક્વિડ પ્રપલ્ઝન સિસ્ટમ સેન્ટર. અને આ ક્યાં આવેલું છે? તો આ છે તિરુવનંતપુરમ, મુખ્ય મથક ત્યાં છે એનું. બાકી એના અલગ અલગ પેટા વિભાગો છે, પણ મુખ્ય મથક છે તિરુવનંતપુરમની અંદરથી. અને આમાં એમણે કાર્ય શરૂ કર્યું, અને એ કાર્ય શરૂ કરી અને એમણે ક્રાયોજેનિક એન્જિન ડેવલપ કર્યું. તો આ ક્રાયોજેનિક એન્જિન એ 2014 પછી એમાં કામ કર્યું છે. તો એ ક્રાયોજેનિક એન્જિનમાં શું હતું? ક્રાયોજેનિક એન્જિનમાં ક્રાયોજેનિક ફ્યુલનો ઉપયોગ થાય. ક્રાયોજેનિક ફ્યુલ છે એક પ્રકારનું ઓક્સિડાઇઝરનું પણ કામ કરે છે અને સાથે સાથે ઈંધણનું પણ કામ કરે છે. ઈંધણ અને ઓક્સિડાઇઝર બંનેનું કામ કરે છે એ ક્રાયોજેનિક એન્જિનનું જે બળતણ હોય છે અથવા તો ફ્યુલ હોય છે. સાહેબ આ ફ્યુલનું કામ શું?
તો કે આ છે ને ન્યૂનતમ તાપમાન ઉપર હોય છે, ખૂબ જ જે છે એ તાપમાન નીચું કરવામાં આવે અને પછી જે છે એ ઈંધણનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આનાથી જે રોકેટ છે એ અલગ અલગ પ્રકારના ભારે રોકેટ છે એમાં ઉપયોગ કરવામાં આવે ક્રાયોજેનિક એન્જિન, અને ઘણા બધા લાંબા મિશનોમાં ઉપયોગ કરવામાં આવે, જેવા કે આપણે ચંદ્રયાન 2 છે, મંગલ મિશન છે, આ બધાની અંદરથી આવા એન્જિનનો ઉપયોગ કરી શકાય, એટલા માટે આ ડેવલપ થયું. એમાં પણ ઘણો બધો હિસ્સો હતો આ વ્યક્તિનો. 2015ની અંદરથી VSSC છે એના ડિરેક્ટર બન્યા. VSSC એટલે કે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર એના ડિરેક્ટર બને છે. 2015થી લઈને 2018 સુધી પોતે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરમાં કામ કર્યું, અને 2018માં બને છે એવું કે આપણા AS કિરણ કુમાર છે નિવૃત્ત થાય છે, ને એની જગ્યાએ 2018માં ડોક્ટર કે શિવન આવ્યા. પણ એની પહેલા PSLV C-37 નામનું આપણું યાન છે. PSLV એટલે કે પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, અને એનું C-37 નામનું યાન, એની મદદથી આપણે 15મી ફેબ્રુઆરી 2017, ફરીથી રિપીટ કરું છું, 15મી ફેબ્રુઆરી 2017ના રોજ આપણે એક વિશ્વ રેકોર્ડ કર્યો હતો. એક સાથે PSLV C-37માં 104 જેટલા ઉપગ્રહ છે એક સાથે લોન્ચ કરી દીધા, અને વિશ્વ છે એ અચંબામાં મુકાઈ ગયું હતું. કારણ કે આજે ઉપગ્રહ બીજા દેશોના પણ આપણે છોડીએ, એનો આપણે બેનિફિટ થાય છે, પ્રોફિટ થાય છે. એ અંતરિક્ષ નામનું આપણું જે છે ઈસરોની એક નવો વિભાગ છે અંતરિક્ષ, કે જે બીજા દેશના ઉપગ્રહો છોડે છે. આગળ વાત કરીએ, આ વ્યક્તિ છે એને ઘણા બધા એવોર્ડ પણ મળી ગયા છે. મિત્રો, વાત એટલા માટે કરવાની છે કે આ અઢળક મહેનત કરેલો વ્યક્તિ કે જે એક ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે, એક મિશન છે એની અંદરથી સંપર્ક તૂટવાના કારણે ઘણું બધી હજી પણ આપણું જે ઓર્બિટર છે ચંદ્રયાન 2નું એ કાર્યરત છે, પણ આ જે ખાલી લેન્ડરનો સંપર્ક તૂટવાથી એટલો બધી આઘાત લેખો, કારણ કે ઘણી બધી વર્ષોની મહેનત છે. એ વ્યક્તિને ઘણા બધા એવોર્ડ પણ મળી ગયા છે, અને એ એવોર્ડ એટલે કે ડોક્ટર વિક્રમ સારાભાઈ રિસર્ચ એવોર્ડ મળ્યો છે એને, અને એ છે 1999ની અંદરથી. સાહેબ, એના સિવાય બીજો કોઈ એવોર્ડ? હા, ઈસરો મેરિટ એવોર્ડ મળ્યો, અને ઈસરો મેરિટ એવોર્ડ એને 2007ની અંદરથી આપવામાં આવ્યો હતો. એના સિવાય ડોક્ટર બિરેન રોય સાયન્સ એવોર્ડ, ડોક્ટર બિરેન રોય સાયન્સ એવોર્ડ એ એને 2011માં આપવામાં આવ્યો હતો. એના સિવાય તાજેતરની અંદરથી કરંટમાં એક એવોર્ડ આપવામાં આવ્યો હતો, અને એ એવોર્ડ એટલે કે તમિલનાડુ સરકાર છે, તમિલનાડુ ગવર્મેન્ટ તરફથી એક એવોર્ડ આપવામાં આવે છે, ડોક્ટર APJ અબ્દુલ કલામ એવોર્ડ. તમિલનાડુ સરકાર ડોક્ટર APJ અબ્દુલ કલામ એવોર્ડ આપે, અને એ એવોર્ડ 2019નો ડોક્ટર કે શિવન, કે જે હાલના ચેરમેન છે, એને આપવામાં આવ્યો છે. તો આ અલગ અલગ પ્રકારના એવોર્ડમાંથી પણ ક્વેશ્ચન આવી શકે, અથવા તો એના ગામની અંદરથી એનું જન્મસ્થળ કયું છે એ ક્વેશ્ચન આવી શકે, અથવા તો કોઈ પણ પ્રકારની અંદરથી એ ક્યારે ઈસરોના ચેરમેન બન્યા, એના પહેલાં કોણ હતા, આવો ક્વેશ્ચન પણ બની શકે. અને આ ખૂબ જ એક પ્રકારના મોટિવેટેડ વ્યક્તિ કહી શકાય, કે જે આપણે પ્રેરણા પૂરી પાડે છે, અને અત્યારે જે છે એ તમામ સમગ્ર દેશ છે એ આખો ડૉક્ટર કે શિવન છે એના કાર્યથી છે એ એક પ્રકારનો ગર્વ અનુભવે છે, અને એની સાથે ઊભો છે. થેન્ક યુ, અને નેક્સ્ટ વિડીયોમાં બીજા એક નવા ટોપિક સાથે મળીશું. થેન્ક યુ.